કિચન સિરીઝના મિલેટ વીકમાં આપણે અલગ અલગ પ્રકારના જાણીતા અને અજાણ્યા મિલેટ્સ જોયા અને તેની નવી નવી વાનગી પણ બનાવી. પણ તમે કહેશો કે ફક્ત આ જ મિલેટનો ઉપયોગ કરી રોટલી જ ખાવી હોય તો શું કરવાનું? તો આજે ફરીથી ઘઉંથી 100 ગણી વધુ શક્તિ ધરાવનાર કેલ્શિયમ આયર્નથી ભરપૂર રાગીનો ઉપયોગ કરી અને બીજા કોઈ પણ લોટ ઉમેર્યા સિવાય રોજબરોજ ઉપયોગમાં લઈ શકાય ને તેવી રાગીની રોટલી અને તેની સાથે સૌનું જાણીતું અને માનીતા શાકની રેસીપી સાથે બપોરે કે સાંજે જમવામાં બનાવી શકાય ને તેવી થાળીની રેસીપી લઈને આવી છું. તો આજે રાગીની રોટલી સાથેની થાળી બનાવવાની શરૂઆત સ્વાદિષ્ટ શાક બનાવવાથી કરશું. જેના માટે મેં અહીં 250 ગ્રામ જેટલી ગુણોથી ભરપૂર અને અત્યારે ખૂબ જ મળતી મેથીની ભાજી લીધી છે. તેની સાથે નાનીથી મીડિયમ સાઇઝના 5 થી 6 નંગ રીંગણ લઈશું. પ્રથમ પાણીથી ધોઈ અને સાફ કરી કોરી કર્યા પછી આ રીતે મેથીની ભાજીને વીણી લેવાની છે. અહીં આ શાકમાં મેથીની ભાજી સાથે તેની કૂણી દાંડી પણ વીણી લઈશું, કારણ કે મેથીની ભાજી જેટલા જ ગુણ તેની કૂણી દાંડીમાં હોય છે. અહીં બધી ભાજી વીણી અને ચપ્પુ વડે નાના ટુકડામાં સમારી પણ લીધી છે. એ જ રીતે લીધેલા રીંગણને પણ આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી પાણી ભરેલા બાઉલમાં રાખ્યા છે, જેથી તે કાળા ના પડી જાય. હવે ગેસની લો ફ્લેમ પર કુકરમાં લગભગ 3 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે ઉમેરશું. ગરમ થતાં તેલમાં 1/2 ટીસ્પૂન રાઈ, 1/2 ટીસ્પૂન જીરું અને 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરશું. વઘારમાં રાઈ જીરું ફૂટવા લાગે ને એટલે 7 થી 8 કળી આખી લસણની વઘારમાં ઉમેરી દઈશું. આ રીતે સતત મિક્સ કરતા જઈ અને સાતળશું. તુરંત જ ગરમ તેલમાં લસણ સતરાય અને ગોલ્ડન બ્રાઉન કલરનું થઈ જશે. સાથે લસણ સતરાવાની સુગંધ પણ આવવા લાગી છે. તો આ સમયે તેમાં 1/2 ઇંચ આદુના ટુકડા અને 1 લીલા મરચાંના ટુકડા પણ ઉમેરી દઈશું. તેની સાથે સમારેલા 2 ટમેટાના મોટા ટુકડા પણ વઘારમાં ઉમેરી દેવાના છે. સાથે ટમેટાને મિક્સ થઈ અને થોડા એવા સાતળવાના છે. સહેજ એવા ટમેટા સતળાયા પછી હવે સતળાતા ટમેટામાં 1/2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1/2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 1/2 ટીસ્પૂન મીઠું ઉમેરી બધું મિક્સ કરતા જઈ અને સાતળવાનું છે, જેથી વઘારમાં ટમેટા સાથે મસાલા પણ સતળાઈ જાય. વઘારમાં મસાલા સતળાવાની સુગંધ આવવા લાગી છે એટલે તુરંત જ પ્રથમ રીંગણના કરેલા ટુકડા પાણીમાંથી કાઢી અને વઘારમાં ઉમેરી દેવાના છે. બધા રીંગણના ટુકડા વઘારમાં ઉમેરાઈ જાય ને એટલે સમારેલી મેથીની ભાજીને પણ આ રીતે ઉમેરી દેવાની છે. મેથીની ભાજી ઉમેર્યા પછી ચમચા વડે બધું એક વખત મિક્સ કરશું, જેથી ટમેટાનો વઘાર છે ને તે બધો રીંગણ અને મેથીની ભાજી સાથે મિક્સ થઈ જાય. લગભગ અડધી મિનિટ મિક્સ કર્યા પછી મસાલા સતળાય અને શાકમાં ભળી ગયા છે. તો આ સમયે 1 ટીસ્પૂન જેટલો ગોળ ઉમેરી દેવાનો છે. સાથે સાથે ખટાશ માટે અડધા લીંબુનો રસ પણ નીચોવી દઈશું. હવે બંનેને સહેજ એવા શાકમાં મિક્સ કરી દેવાના છે. ત્યાર પછી તુરંત જ તેમાં 1 ગ્લાસ એટલે કે 100 ml જેટલું પાણી ઉમેરી દઈશું. સહેજ જ મિક્સ કર્યા પછી કુકરનું ઢાંકણ ઢાંકી દેવાનું છે. હવે તેમાં સીટી લગાવી અને ગેસની મીડિયમ ફ્લેમ પર કુકરમાં 3 સીટી કરી લેવાની છે, જેથી શાક છે ને એકદમ સરસ ચડી જાય. શાક બને છે ને એ દરમિયાન આજે આપણે રાગીના લોટમાંથી બીજો કોઈ પણ લોટ ઉમેર્યા વગર એકદમ સોફ્ટ રોટલી બનાવવાના છીએ. જેના માટે ગેસની લો ફ્લેમ પર એક કઢાઈમાં 1 કપ પાણી ગરમ કરવા માટે ઉમેરશું. આ પાણીમાં 1/2 ટીસ્પૂન તેલ પણ ઉમેરી દેવાનું છે. માત્ર અડધી મિનિટમાં જ પાણી છે ને એ સહેજ એવું હુંફાળું ગરમ થઈ ગયું છે, એટલે ગેસની ફ્લેમ લો જ રાખતા 1 કપ રાગીનો લોટ છે ને તે આ રીતે ધીમે ધીમે કરી અને ગરમ પાણીમાં ઉમેરી દઈશું. હવે આ લોટને પણ પાણીમાં ચલાવી અને મિક્સ કરવાનો છે. સાથે તેમાં 1/2 ટીસ્પૂન મીઠું પણ ઉમેરી દેવાનું છે. ત્યાર પછી બધું આ રીતે ચલાવતા જઈ અને મિક્સ કરશું. રાગી છે ને તે ગ્લુટેન ફ્રી મિલેટ છે. સાથે રાગીમાં ચરબીનું પ્રમાણ નહિવત હોય છે, જેથી થોડી જ રાગી ખાવાથી પેટ ભરાયેલું રહે છે. વળી લોહીમાં હેમોગ્લોબિન વધારનાર, ડાયાબિટીસ અને વજન કંટ્રોલ કરનાર અને ઇન્સ્ટન્ટ શક્તિ આપનાર અને સ્ટ્રેસ દૂર કરનાર આ એક ઉત્તમ ધાન્ય છે. ગરમ પાણીમાં લોટ ઉમેરી મિક્સ કરતાં શરૂઆતમાં આ લોટ ચીપકતો હોય ને તેવું લાગશે અને મિક્સ કરવામાં થોડી તકલીફ પણ પડશે. પણ જેમ જેમ ગેસની લો ફ્લેમ પર લોટ મિક્સ થતો જશે ને તેમ તેમ આ લોટ બંધાઈ અને લુવા જેવો થઈ જશે. બસ લોટ ઉમેર્યા પછી લગભગ ટોટલ 2 થી 2.5 મિનિટ ગેસ પર મિક્સ કર્યા પછી લુવા જેવો બંધાયેલો આ લોટને હવે ગેસ પરથી નીચે ઉતારી અને લોટને એક પોળા વાસણમાં ઉમેરી દેવાનો છે. હવે આ લોટ ગરમ છે ને ત્યારે જ આ રીતે લોટને હાથ વડે મસળવાનું શરૂ કરશું.
લોટ ગરમ છે એટલે મસળવામાં થોડું ગરમ તો લાગશે, પણ ફક્ત રાગીના લોટમાંથી સોફ્ટ રોટલી બનાવવા માટે આ લોટ ગરમ હોય ને ત્યારે મસળવો ખૂબ જરૂરી છે, જેથી રોટલી ગરમ શું ઠંડી ખાઈએ ને એકદમ સુપર સોફ્ટ રહે. લગભગ 2 મિનિટ લોટ મસળ્યા પછી ઉપરથી 1/4 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી સહેજ જ એવો લોટને મસળી લઈશું. રાગીની સોફ્ટ રોટલી બનાવવા માટે આ લોટ કૂણાવા માટે રાખવાની બિલકુલ જરૂર નથી, પણ લોટ મસળ્યા પછી આ લોટમાંથી નાનાથી મીડિયમ સાઇઝના લુવા બનાવી લેવાના છે. અહીં 1 કપ લોટમાંથી ટોટલ 7 મીડિયમ સાઇઝની રોટલી બને ને તેટલા લુવા બન્યા છે. હવે એક લુવાને હાથમાં લઈ બાકીના લુવાને ઢાંકણ ઢાંકીને રાખી દઈશું, જેથી તે સુકાય નહીં. લીધેલા લુવાને ગોળ વાળી અને કોરા લોટમાં બોળી લુવાને હવે પાટલી પર રાખી રોટલી વણી લેવાની છે. સાદી નોર્મલ રોટલી વણતા હોય ને તેટલું જ ઇઝીલી આ રોટલી વણાઈ અને તૈયાર થઈ જશે. જુઓ, એકદમ સરસ રાગીની રોટલી વણાઈ ગઈ છે ને. તો હવે વણેલી રોટલીને ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતાં માટીના તવા ઉપર શેકાવા માટે ઉમેરી દઈશું. રોટલી એક બાજુ સહેજ એવી શેકાઈ જાય ને એટલે તેની સાઈડ ચેન્જ કરી દઈશું. સાઈડ ચેન્જ કર્યા પછી આ રીતે કિચન નેપકિન વડે પ્રેસ કરતા જુઓ, ફૂલી એકદમ રોટલી ગોળ દડા જેવી થઈ ગઈ છે. બસ આ જ રીતે રોટલીની સાઈડ ચેન્જ કરતા જવાની અને પ્રેસ કરતા જઈ બંને બાજુ શેકી લેવાની છે. આ રોટલી આવી રેડ કલરની જ બને છે, કારણ કે રાગી છે ને તે કલરમાં લાલ હોય છે. બંને બાજુ રોટલી વ્યવસ્થિત શેકાઈ ગયા પછી રોટલીને હવે તવામાંથી નીચે ઉતારી અને ડીશમાં લઈ લઈશું. અને ત્યાર પછી રાગીની બનેલી આ રોટલી પર ઘી લગાવી લેવાનું છે. ઘી લગાવાઈ જાય ને પછી જુઓ, કોઈ પણ બીજા લોટનો ઉપયોગ કર્યા વગર હાથમાં લઈ અને પ્રેસ કરતા એકદમ સુપર સોફ્ટ રાગીની રોટલી બની અને તૈયાર થઈ ગઈ છે. તો આ જ રીતે બાકીના લુવામાંથી રોટલી વણી શેકી અને ઘી લગાવી તૈયાર કરી લઈશું. છે ને રાગીની રોટલી બનાવવાની એકદમ સરળ રીત. રોટલી બનાવીને એ દરમિયાન કુકર પણ ઠંડુ થઈ ગયું છે, તો કુકરનું ઢાંકણ ખોલીશું. એકદમ મસ્ત મજેદાર સુગંધ સાથે રીંગણ મેથીનું સ્વાદિષ્ટ શાક બની તૈયાર થયું છે. તો બપોરે કે સાંજની થાળીમાં ગરમા ગરમ લસણની આખી કળીઓ અને ટમેટાના વઘાર સાથે બનેલું ખાટું મીઠું રીંગણ મેથીનું શાક પીરસી લઈએ. સાથે જ કેલ્શિયમથી ભરપૂર રાગીની એકદમ સોફ્ટ રોટલી પણ પીરસીએ. તેની સાથે લીલા મરચાં, સલાડમાં ટમેટાની સ્લાઇસ હોય, દેશી ગોળ હોય અને ગોળ પર થોડું થીણું ઘી મૂકીએ. સાથે 2 થી 3 પ્રકારના અથાણા પીરસીએ ને એટલે ગમે ત્યારે શું રોજે રોજ પણ જમવામાં બનાવી શકાય ને તેવી ગુણોયુક્ત રાગીની રોટલી રીંગણ મેથીના બધાના મન ભાવતા શાક સાથેની સાત્વિક અને સ્વાદિષ્ટ આ થાળી ઘરમાં બધાને ભાવશે જ અને તબિયત પણ તરોતાજા રહેશે. તો ફ્રેન્ડ્સ, આજે રાગીની સોફ્ટ રોટલી અને શાક સાથેની આ થાળી તમને કેવી લાગી? આ રેસીપી ખરેખર ઉપયોગી લાગી હોય ને તો આ રેસીપીને લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારા YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને અમારા Facebook પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું આવતીકાલે નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.